वेलकम बैक। अमदावाद में 17 लोगों ना अपहरण मामले नवो वळाक सामे आव्यो छे। कथित अपहरणकर्ताए पुलिस कमिश्नर ने लेखित में फरियाद करी छे। जमीन मामले अगाउ सम्मति थी वेचाण थयुं होवानी अरजदार ने रजूआत छे। जमीन मामले 1.40 करोड़ रुपया में सौदो थयो हतो। जमीन नो सौदो कर्या बाद अरजदारे चूकव्या हता 8 लाख रुपया। वेचाणकर्ताओए पैसा लीधा बाद अन्य कंपनी ने जमीन वेची होवानो खुलासो थयो। अरजदारे आपेला 8 लाखना चेकनी विगतो अरजी में पण मूकेली छे। अन्य कंपनी ने जमीन वेची होवाथी अरजदारे पोताना नाणा परत मांग्या। त्यारे अरजदारे नाणा परत मांगता विरोध थयो हतो। जमीन मालिक पैसा परत न करवा अने खोटा केस में फसावानी धमकी आपतो हतो। तो आ समग्र मामले अरजदार विष्णुभाई रमणजी ठाकोरे पुलिस ने अरजी करी हती। मुकेश भरवाड अने ठाकोर समाजना राजकीय आगेवान विरुद्ध आक्षेप थया हता। पैसा पड़ावानुं कावतरू करता होवानो आक्षेप थयो हतो। तो गृह राज्य प्रधान पुलिस कमिश्नर सहित संबंधित अधिकारीओने पण पत्र लख्यो हतो। आ बाबते मारी साथे रौनक वर्मा जोड़ाई गयो छे। रौनक, अत्यारे अरजदारे पुलिस में अरजी करी छे, आक्षेपो पण कर्या छे, शुं छे आ समग्र मामलो? મહત્વનું છે કે ગઈકાલે જે પ્રકારે અહેવાલો પ્રાપ્ત થયા હતા તે પ્રમાણે કેટલાક જે ખેડૂતો છે તેમના અપહરણનો મામલો સામે આવ્યો હતો અને તે જ મામલે જે છે પોલીસ પણ એક્શનમાં આવી હતી। મહત્વનું છે કે જેના પર આક્ષેપ કરવામાં આવ્યો હતો તેને જે કહી શકાય કે પોલીસ અધિકારીઓ સહિત જે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે તેમને પણ એક અરજી કરી છે। સમગ્ર અરજીમાં જે વિગતવાર જે વસ્તુઓ છે તેની જાણ કરવામાં આવી છે। જમીન મામલે જે સમગ્ર વ્યવહારો થયા હતા તેની પણ જે અરજીમાં વિગતવાર માહિતી આપવામાં આવી છે। જેના પર આક્ષેપ કરવામાં આવ્યો હતો તેને અરજીમાં કહ્યું છે કે જે સમગ્ર જમીનનો સોદો નક્કી કરવામાં આવ્યો હતો એ અંદાજિત 1 કરોડ 40 લાખ રૂપિયામાં જે જમીન છે તેનો સોદો નક્કી કરવામાં આવ્યો હતો અને તેના જ ભાગરૂપે 8 લાખ રૂપિયા અગાઉ ચૂકવી પણ દેવામાં આવ્યા હતા। પરંતુ ત્યારબાદ તેમને જાણ થઈ કે આ જે ખેડૂતો છે તેમણે આ જ જમીન અન્ય એક કંપનીને પણ વિચારથી આપેલી છે। આ વાતથી ધ્યાન થતા આજે અરજદાર છે તેઓ પોતાના જે પૈસા છે તે પરત માંગવા ગયા હતા અને જયારે પૈસા પરત માંગવા ગયા હતા ત્યારે તેમણે પૈસા જે છે તે પરત આપવાની ના પાડી દીધી હતી અને ખોટા કેસમાં પણ જે ફસાવી દેવા માટેની જે જાણ કરી હતી। આ સમગ્ર મામલે જે છે ગઈકાલથી જ મામલો પ્રકાશમાં આવ્યો છે। વિગતવાર જે અરજી છે તે રાજ્યના પોલીસ અધિકારીઓ સહિત ગૃહ રાજ્યમંત્રીને પણ કરવામાં આવી છે, પરંતુ જે કેટલાક રાજકીય આગેવાન છે તેમનું પણ નામ સામે આવી રહ્યું છે। મુકેશ ભરવાડ કરીને એક વ્યક્તિ છે એમનું પણ નામ સામે આવી રહ્યું છે। આજે મુકેશ ભરવાડ કરીને જે વ્યક્તિ છે તેના પર અગાઉ પણ એક અપહરણનો ગુનો નોંધાઈ ચૂક્યો છે। સમગ્ર મામલે હવે જે નવો વળાંક છે તે આ કેસમાં આવી રહ્યો છે। આગામી દિવસોમાં પણ આ કેસમાં હવે નવો વળાંક આવે તો નવાઈ નહીં। જી રોણક, આભાર આપનો સમગ્ર મામલા। તો જમીન વેચાણના મામલે કમિશનરને રજૂઆત કરવામાં આવી છે। ગૃહ રાજ્ય પ્રધાનને પણ પત્ર લખવામાં આવ્યો છે। અરજદારે નાણાં પરત માંગતા આ સમગ્ર વિવાદ વકર્યો છે।